ખબરોમાં બન્યા રહેવા માટે બેલ આઇકોન દબાવો અને એબીપી અસ્મિતાને સબસ્ક્રાઇબ કરો. કોફ એટિકેટ, આપણને ઉધરસ થાય, કોફ કરવાનું હોય તો આ રીતે, આમ નહીં. અને એ જ રીતે સ્પિટિંગ, આપણને થૂકવાનું પણ બિલકુલ પ્રતિબંધ છે. થૂકીએ નહીં, જોરથી પણ બોલવાનું ન રાખીએ, કેમ કે એમાં પણ આપણા મોઢાથી ડ્રોપલેટ્સ પડતા હોય છે.